હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીર। મટર પનીર જેવું રેસ્ટોરન્ટમાં કે ઢાબા પર હોય તેવું ક્રીમી મટર પનીર બનાવીશું। આ મટર પનીર બનાવવા માટે દહીં, મલાઈ કે તૈયાર ક્રીમનો ઉપયોગ નહીં કરીએ। આ મટર પનીર એકદમ ક્રીમી અને ટેસ્ટી બનશે અને આ મટર પનીર બનાવી તમે નાન, રોટી કે પરાઠા સાથે ખાઈ શકો છો। તો ચાલો મટર પનીર બનાવવાનું શરૂ કરીએ। તેના માટે એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે તેમાં 3 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરીને ઉમેરીશું। ડુંગળીને આપણે 3 થી 4 મિનિટ જેવું સાંતળી લઈશું। તો ડુંગળીનો કલર હલકો ગોલ્ડન જેવો થશે અને સાથે ડુંગળી છૂટી થઈ જાય એ રીતે થવા દેવાની। ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ સાંતળવાની। ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે। તમે જોઈ શકો છો 3 થી 4 મિનિટમાં જ ડુંગળીનો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ડુંગળી છૂટી પણ પડી ગઈ છે। તો સરસ ડુંગળી સંતળાઈ ગઈ છે। હવે તેમાં 8 થી 10 કાજુ ઉમેરીશું। તમે કાજુના ટુકડા પણ લઈ શકો છો। કાજુથી ગ્રેવી એકદમ ક્રીમી બનશે। કાજુને ડુંગળી સાથે સારી રીતે સાંતળીશું। કાજુનો હલકો કલર બદલાય ત્યાં સુધી સાંતળીશું। તમારે આમાં કાજુ ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના। તો લગભગ 2 મિનિટમાં જ કાજુનો હલકો કલર પણ બદલાઈ ગયો છે। હવે તેમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાં આ રીતે ટુકડા કરીને ઉમેરી દેશું। ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને તેમાં 10 થી 12 લસણની કળીઓ ઉમેરીશું અને 1 ઇંચ આદુના ટુકડાને ઉમેરીશું। સાથે જ તેમાં ગ્રેવીના ભાગનું મીઠું ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ। મીઠું ઉમેર્યું છે એટલે ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જશે અને મીડિયમ ગેસની ફ્લેમ પર ટામેટાને ચડવા દઈશું। તો લગભગ 3 થી 4 મિનિટમાં ટામેટાં સોફ્ટ થઈ ગયા છે। તમે જોઈ શકો છો। બધું જ બરાબર એકવાર મિક્સ કરી દઈએ અને તેમાં હાફ ટીસ્પૂન કરતાં પણ ઓછું લાલ મરચું પાવડર ઉમેરીશું અને મરચાંને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈએ અને 2 મિનિટ માટે ચડવા દઈશું। તો 2 મિનિટમાં જ સરસ બધું જ ચડી ગયું છે। હવે ગેસની આંચ બંધ કરીશું અને આને ઠંડુ થવા દઈશું। તો મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી પનીરના ટુકડા કરી લઈશું। તો અહીંયા મેં 200 ગ્રામ પનીર લીધું છે। પનીરના આ રીતે ટુકડા કરીશું અને પનીરને ચોરસ કે ટ્રાયેંગલમાં કટ કરી શકો છો। તો અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરું છું। તમારે જેવા નાના મોટા ટુકડા કરવા હોય તે રીતે કરી લેવાના। તો અહીંયા પનીરને કટ કરી લીધું છે। તમે જોઈ શકો છો આ રીતે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં તેવા ટુકડા કરી લીધા છે। હવે પનીરને સાઈડ પર રાખી દઈશું। તો અહીંયા જે મસાલો સાંતળીને રાખ્યો હતો તે ઠંડો થઈ ગયો છે। તેને મિક્સચર જારમાં નાખીશું અને સાથે 3 સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા તે ઉમેરીશું। તેનાથી કલર સારો આવશે। મરચાંમાંથી બધા જ બીજ કાઢી નાખ્યા છે અને ઉપરનો ભાગ પણ કાઢી નાખ્યો છે અને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરીશું। હવે તે જ પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલને ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 તમાલપત્ર, 2 નાના તજના ટુકડા અને 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું। જીરાનો કલર બદલાય એટલે ગેસની આંચ સ્લો કરીને તેમાં તૈયાર કરેલી પેસ્ટ ઉમેરીશું। બધી જ પેસ્ટ ઉમેરી દેવાની છે અને પેસ્ટને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ। પેસ્ટ તેલ સાથે સારી રીતે મિક્સ થાય એટલે તેમાં 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને પેસ્ટને 2 મિનિટ માટે ચડવા દઈશું। આ રીતે મરચું ઉમેરવાથી ગ્રેવીનો કલર સારો આવશે। બે મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ તો પેસ્ટનો કલર પણ બદલાઈ ગયો છે અને તેલ પણ છૂટું થઈ ગયું છે। હવે તેમાં હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું। હવે તેમાં 2 ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। મીઠું પહેલાં પણ ઉમેર્યું છે માટે અહીંયા ઓછું લેવાનું છે। હવે બધા જ મસાલાની પેસ્ટ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ અને 2 મિનિટ માટે મસાલાને લીડ ઢાંકીને ચડવા દઈશું।
તો 2 મિનિટ થઈ ગઈ છે અને મસાલા ગ્રેવીમાં ચડી ગયા છે. હવે તેમાં 1 કપ લીલા વટાણા ઉમેરીશું. મેં અહીંયા ફ્રેશ લીલા વટાણા ઉમેર્યા છે. તમારી પાસે ફ્રેશ ના હોય તો ફ્રોઝન વટાણાને ગરમ પાણીમાં 5 મિનિટ રાખીને ઉમેરજો. ફ્રેશ વટાણાને ગરમ પાણીમાં રાખવાની જરૂર નથી. વટાણા ગ્રેવીમાં ઉમેર્યા છે એટલે ગ્રેવી સાથે સારી રીતે ચડી જશે. બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને લીડને ઢાંકીને 5 મિનિટ માટે વટાણાને ચડવા દઈએ. વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું, તળિયે ના બેસે એનું ધ્યાન રાખવાનું. લગભગ 4 થી 5 મિનિટ થઈ છે અને વટાણા અને ગ્રેવી સરસ ચડી ગયા છે. તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં 1 કપ જેટલું ગરમ પાણી કરી મિક્સચર જારમાં ગ્રેવી બનાવી હતી તેમાં ઉમેરીને પાણી ગ્રેવીમાં ઉમેરીશું. ગ્રેવીમાં ગરમ પાણી જ નાખજો એટલે તેનો કલર જળવાઈ રહેશે. ઠંડુ પાણી ઉમેર્યા કરતાં કોઈપણ પંજાબી શાકમાં ગરમ પાણી જ ઉમેરવાનું. મિક્સ કરી દઈએ અને તેને ચડવા દઈએ. તો લગભગ 4 મિનિટમાં સરસ ગ્રેવી ક્રીમી બની ગઈ છે. તમે જોઈ શકો છો તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં પનીરના ટુકડા ઉમેરીશું. પનીર તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી લેવાનું. વટાણા થાય પછી જ તેમાં પનીર ઉમેરવાનું. જો તમે ફ્રેશ વટાણાની જગ્યાએ ફ્રોઝન વટાણા વાપરતા હોય તો તે વટાણાને થોડીવાર ગરમ પાણીમાં પલાળી રાખી પનીર સાથે જ ઉમેરવાના એટલે સરસ ચડી જશે. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તો તેમાં 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું. પંજાબી શાકમાં કસૂરી મેથીનો ટેસ્ટ બહુ સારો આવે છે. બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને લીડ ઢાંકીને 5 મિનિટ માટે પનીરને થવા દઈએ. તો લગભગ 4 થી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું મટર પનીર તૈયાર છે. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. બધું બરાબર મિક્સ કરીને તેમાં લીલા ધાણા ઉમેરીશું. ગેસની આંચ બંધ કરી દેવાની છે. તો બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને એકદમ ટેસ્ટી અને ક્રીમી મટર પનીર બનીને તૈયાર છે. તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર રેસ્ટોરન્ટ સ્ટાઇલ કે ઢાબા સ્ટાઇલ મટર પનીર બનીને તૈયાર છે. એકદમ ક્રીમી ગ્રેવીવાળું મટર પનીર બન્યું છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. અને મારા આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ ફોર વોચિંગ.